હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ચાંદની ધોળકિયા છે. હું ગૃહિણી સેફ ચેલેન્જ 2માં ભાગ લઈ રહી છું. મારી રેસિપીનું નામ છે ભાખરી પિઝા. તો ચાલો આપણે જોઈએ. પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશું. કેપ્સિકમ, મરચાં છે, મકાઈ છે, પિઝા સોસ છે, ડુંગળી છે, ચીઝ ખમણેલું છે, પનીર તળેલું છે, ભાખરી બેઝ બનાવવા માટે લોટ છે, ઘઉંનો લોટ છે, ઓરેગાનો છે, પિઝા ટોપિંગ છે, ચીલી ફ્લેક્સ છે અને બટર છે. આપણે સૌપ્રથમ આપણે ભાખરી પિઝાનું બેઝ બનાવી લઈશું. તેના માટે લોહો લેવાનો નાનો, રેગ્યુલર ભાખરી બનાવતા હોય એના કરતાં થોડુંક પતલું રાખવાનું છે. મિની પિઝા બનાવવા છે એટલે આ રીતે આપણે પહેલા ભાખરી વણી અને ગોળ શેપ આપશું. ભાખરી બેઝ બનાવવા માટે બારે જે પિઝાના રોટલા મળે છે એ રીતે આપણે પહેલાં ફોકની મદદથી આવી રીતે કરી લઈશું બંને સાઈડ, એટલે ભાખરી શેકવા ટાઈમે બહુ સરસ ક્રિસ્પી ને સરસ સારી બનશે. ભાખરી આવી રીતના શેકાઈ જાય એટલે બીજી સાઈડ ફેરવવાની. આવી રીતે ભાખરી શેકાઈ ગઈ છે. હવે આપણે તેને બટરથી થોડીક શેકશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને હવે આપણે પિઝા બેઝ રેડી છે. હવે આપણે તેને ટોપિંગ કરીશું. આપણે પિઝા બેઝ ઉપર ટોપિંગ કરવા માટે સૌપ્રથમ સોસ લગાડીશું. પછી ખમણેલું ચીઝ થોડુંક નાખીશું. થોડા કેપ્સિકમ, મકાઈ, ડુંગળી નાખીશું. પનીર નાખીશું. તેમાં થોડાક ચીલી ફ્લેક્સ, પિઝા સીઝનિંગ, અને ઓરેગાનો. ફરીથી આપણે તેમાં થોડીક ચીઝ એડ કરીશું. હવે આપણે આ ભાખરી પિઝાનું ટોપિંગ રેડી છે. હવે તેને આપણે
ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે 2 મિનિટ સુધી રાખીશું આપણે ગેસ ઉપર. તેના માટે ઢાંકીશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે. આપણે પીઝાને ચેક કરી લઈશું. પીઝા રેડી છે. હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં રેડી કરીશું. તો તૈયાર છે ભાખરી પીઝા.